Welcome everyone on our sibling Bible study today. 1 Corinthians chapter 7. It's almost 40 verses long chapter and very important chapter I believe, and mostly not well taught in any churches. કોઈ ચર્ચમાં આના વિશે વધારે વાત કરવામાં આવતી નથી, પરંતુ એ ખાસ અગત્યનું છે એના માટે, કેમ કે લગ્ન સંબંધી, લગ્ન કરવા સંબંધી, લગ્ન ના કરવા સંબંધી, કુંવારા રહેવા તરફ કે તમારે કેવી રીતે એને શું કરવું એની બધી માહિતી આપણને આ ચેપ્ટરમાં આપવામાં આવે છે. ચેપ્ટરની શરૂઆતમાં પોલ આપણું ધ્યાન એની પાછળ દોરે છે કે ભાઈ આપણે જો ઈસુ ખ્રિસ્તમાં આપણે છે, આપણે એટલે ત્રણેક વસ્તુ જે મેઇન છે, એમાં ત્રણ જે મેઇન ચેપ્ટરની મેઇન વસ્તુમાં છે કે આપણે લગ્ન કરવા કે ના કરવા. પહેલાં તો પહેલી એ વાત છે કે ભાઈ લગ્ન કરો કે ના કરો. લગ્ન કરો તો એટલે પોલને એમ કહે છે લગ્ન કરો તો પણ સારું છે, લગ્ન ના કરો તો પણ સારું છે. પણ તમને જ્યારે ઈશ્વરને તમને જ્યારે તેડવામાં આવ્યા હોય, જ્યારે તમને જ્ઞાન લાદ્યું જોઈએ, તમારા અંતરાત્માએ કહ્યું કે તમે ઈશ્વર પાસે આવ્યા છો અને ત્યારે તમે કુંવારા હો તો તમે કુંવાર રહી શકો છો, અને તમને એને પરણારો તો પરણારા રહો, અને એટલે એ રીતે તમે એમને જોઈ શકો. પરંતુ પોલ એ કહેવા માગે છે કે જો તમને પરણવાની ઈચ્છા હોય તમને તો પરણો, એમાં પણ વાંધો નથી, અને જે ના પરણે એને પણ વાંધો નથી. પણ એમ પોલનું એમ કારણ એવું હતું કે ભાઈ જે માણસ નથી પરણતો, કે જે સ્ત્રી નથી પરણતી, એ ઈશ્વર પ્રત્યે વધારે ધ્યાન આપી શકે છે. એ જરા સારો પોઈન્ટ છે, કેમ કે માણસ લગ્ન કરે તો એના કુટુંબ તરફ એની જવાબદારી હોય, પત્ની હોય તો પતિ તરફ, ને પતિ હોય તો પત્ની તરફ, ને બાળકો તરફ. એટલે પોલ એમનું ધ્યાન દોરે છે કે એના માટે થોડુંક એનું ઈશ્વર તરફ તમારો ટાઈમ ઓછો થઈ જાય. પરંતુ તમારે બંને જણાએ, એટલે તમે લગ્ન કર્યા હોય તો બંને જણાએ સેપરેટ ટાઈમ રાખો ઈશ્વરને માટે, અને પછી પાછા આવો, જેથી તમને શૈતાન જુદા માર્ગે દોરે નહીં. કેમ કે તમને જો અમુક દરેક માણસ માટે એકલા રહેવાનું, કે દરેક સ્ત્રીના માટે એકલા રહેવાનું નોટ પોસિબલ. એટલે ઈશ્વરની યોજના પ્રમાણે એનો કશો, પોલને એમ પણ કહેવાય, એનો પણ કશો વાંધો નથી, પણ તમે થોડો સમય ફાળવો કે જેથી તમે એમની સાથે ઈશ્વરની સ્તુતિ કરી શકો. એટલે એ એક પોઈન્ટ એનો છે. અને પછી જે આગળનો પોઈન્ટ જે છે તે વિશ્વાસુ અને અવિશ્વાસુ વ્યક્તિનું લગ્ન. એટલે કે જે તમે લગ્ન કર્યા હોય તો તમારી પત્ની કદાચ ખ્રિસ્તી ના હોય, અથવા તો પતિ ખ્રિસ્તી ના હોય, તો શું તો કહે છે કે પતિ જો ખ્રિસ્તી હોય તો એની પત્ની ના ખ્રિસ્તી તો કંઈ વાંધો નહીં. જે વખતે તમને ઈશ્વર મળ્યા ત્યારે જો તમે આ રીતે હતા તો તમે એ રીતે રહી શકો છો. અને એ રીતે સ્ત્રીના માટે પણ કહું. પણ એમણે કીધું કે એમના જે સંતાનો થાય એ લોકો એમને શું એનો શબ્દ જે વાપર્યો છે પોલે, દે આર સેન્ટિફાઈડ. એટલે કે એમને પણ ઈશ્વર એટલે નિર્દોષ છે ને, એ પણ ઈશ્વરના જ ગણાશે. જો કે એક વ્યક્તિ અવિશ્વાસુ છે. અને પોલ એટલા માટે પછી ચેતવણી પણ આપે છે કે તમે કોઈ ગેરંટી આપી શકો છો, તમે અવિશ્વાસી સ્ત્રી સાથે અથવા તો અવિશ્વાસી પુરુષ લગ્ન કરો તો તમે કોઈ ગેરંટી આપી શકો છો કે એ સ્ત્રી કે પુરુષ ઈશ્વર તરફ આવશે? એટલે તમે બહુ કાળજી રાખો. એનો રેફરન્સ આ એક આગળ મેં 1 પીટરમાં કે એમાં કશાકમાં આમાં જ કશાક વાંચ્યું કે તમે તમારા અવિશ્વાસ પતિ અથવા પત્નીને કેવી રીતે તમે કરી શકો, તો કે તમે પોતે એવા ગોડલી અને એવા વર્ચ્યુઅસ તમે દેખાવ કે કરો તો એ માણસ ઈશ્વર તરફ ફરે. પણ અગેન દેર ઇઝ નો ગેરંટી. એટલે આ જે વસ્તુ છે એ સંભર્તમાં ત્યારના પહેલી સદીની વાત છે. એ વખતમાં જ્યારે ઘણા લોકો ક્રિશ્ચન થતા હતા, ઈશ્વર તરફ આવતા હતા, ત્યારે ત્યાં પરણેલા હતા ઓલરેડી. તેમના જે હસબન્ડ ઓર પતિ હોય તો કે ભાઈ ના, મારે કશું હમણાં લેવા દેવા નથી, અથવા ઈશ્વર પત્ની કે મારે લેવા દેવા, તમારે ક્રિશ્ચન તો થાવ પણ હું તો જ્યાં છે એ પ્રમાણે રહીશ. એટલે એ ટાઈમને માટે એ લોકોએ એના અનુરૂપ હતી. અને પછી આગળ પેલું એ પણ કહેવા માગે છે, એટલે કે જે આપણે દરેકને આપણા પ્રમાણે તાલમ તો આપેલા છે, ને આપણે જે પ્રમાણે આપણે જ્યારે ઈશ્વર મળ્યા તે પ્રમાણે આપણે રહેવાની જરૂર છે. એટલે એ બીજું એક એક્ઝામ્પલ એ આપે છે
કે જો સુન્નતી માણસ હોય અને ઈશ્વર મળે તો એને પછી સુન્નતના ચિહ્નો દૂર કરવાની જરૂર નથી, અથવા તમે બે સુન્નતી હો તો તમારે સુન્નત કરવાની જરૂર નથી, કે તમે ઈશ્વર પાસે આવ્યા છો એટલે તમે ઈશ્વરની સાથે રહી અને ઈશ્વરના આજ્ઞાનું પાલન કરો, એ મહત્ત્વનું છે. તમે સુન્નત કરાવો કે સુન્નત કાઢી નાખો એ બધી વસ્તુની જરૂર નથી. એટલે બહુ અગત્યનું ચેપ્ટર છે. અને ઘણીવાર પરણેલા માટે અને કે તમે ડિવોર્સ હોય તો શું કરો, કે વિડો થઈ ગયા હોય તો શું કરો, એટલે એ અમુક જે ફેઝિસ ઓફ ધ લાઈફ અને અત્યારની આપણી મોડર્ન એમાં બહુ લાગુ પડે છે અત્યારની તબક્કે. કેમ કે માણસ ભલે આપણે ગમે તે આગળ વધ્યા કે ના આગળ વધ્યા, કે ભણ્યા કે ના ભણ્યા, પણ માણસ હજી માણસ જ છે, એમાં કોઈ ફેરફાર થયો નથી. એટલે મારું આ ચેપ્ટરનું તારણ એમ છે કે સ્મિતાબેન થોડો આગળ તમે જરા ચલાવો. એટલે હું આગળ અહીં આપણે પ્રશ્નો પર જઈએ, કારણ કે પ્રશ્નો આપણેની ચર્ચા બહુ અગત્યની છે. એટલે તમે જેમ કહું કે આ એ જમાનાની વાત છે જ્યારે કન્વર્ઝન થતું હતું, અને કન્વર્ઝનમાં એવું હતું કે પરણિત વ્યક્તિ હોય અને ખ્રિસ્તી બને તો ઇટ ઇઝ વેરી ઓબ્વિયસ કે એની વાઈફ ખ્રિસ્તી ના હોય, અથવા તો કોઈ બી પાર્ટનર બેમાંથી એક. તો એવે તબક્કે શું કરવું? તો એવે તબક્કે પોલ એવું કહે છે કે તમે એ લગ્નમાં ચાલુ રહો. જો વિશ્વાસી સ્ત્રી તમારી સાથે રહેવા ન માંગતી હોય, અવિશ્વાસી સ્ત્રી તો કે પતિ, તો તમે તમારા પાર્ટનરને છોડી શકો છો, ડિપાર્ટ, લાઈક ધેટ્સ ઓકે, તમારે એની પાછળ જવાની જરૂર નથી. પણ આનાથી વિરુદ્ધ એ કહે છે કે જો તમે પહેલેથી વિશ્વાસી છો તો તમારે વિશ્વાસી જ વ્યક્તિ જોડે લગ્ન કરવા તમારી ઈચ્છા હોય તો. અને અહીંયા આ જે બાબત છે સંજીવભાઈ, તે પોલે પોતાના મનમાંથી નથી ઘડી, આ બાબત કોરંથી લોકોમાંથી આવે છે. અને આપણે કોરંથીઓના એટલે કોરંથીઓમાં બે પ્રકારના ખ્રિસ્તીઓ જોયા આપણે. એક જે લોકો બેફામ ખ્રિસ્તી થયા પછી પણ બેફામ લાઈફ જીવે છે, વ્યભિચારી લાઈફ જીવે છે. અને આ એવા પ્રકારના ખ્રિસ્તીઓ છે કે જે ખ્રિસ્તી થયા પછી પરણિત જીવનમાં પણ બ્રહ્મચર્ય સેલિબસી પાળે છે. બરાબર? એટલે પોલ આ બધી બાબતોને અહીંયા સંબોધે છે. એટલે આ સંજોગોમાં તમારા મત પ્રમાણે પોલ વિશ્વાસી ખ્રિસ્તીને શું સલાહ આપે છે? એટલે મારું એવું માનવું છે કે પોલ વિશ્વાસી ખ્રિસ્તીને એમ કહેવા માંગે છે, એટલે એવું આપણે તારણ કાઢી શકીએ કે તમે વિશ્વાસી હો અને જો બની શકે તો તમે એટલે લગ્ન કરો કે ના કરો તો એનું કોઈ મહત્ત્વ નથી મારી દ્રષ્ટિએ. એટલે મારો એવો ટેક છે. ઘણીવાર આપણે બધા કહે છે કે હવે લગ્ન કરી લો કે લગ્ન કરો, એ વ્યક્તિગત એમને વ્યક્તિ ના કરવા, એમનું કોલિંગ ના કરો તો કશું વાંધો નહીં. પરંતુ મારું એમ કહેવું છે કે લગ્ન જો કરો તો પછી લગ્નની જવાબદારી તમે પૂરી કરો, એટલે એકબીજા મધ્યે પત્ની કે પતિ અને વાઇસે વર્સા, અને ઈશ્વર માટે પણ સમય કાઢો. એટલે એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે તમે પછી એવું ના કરો કે પછી એટલે અમુક તમે આમ લગ્નમાં જે પેલું બ્રહ્મચર્ય કે એવું કશું છે, હવે લગ્ન કરો તો પછી હવે એ વસ્તુ કદાચ તમારે એને જરા જુદી રીતે જોવી પડે, અને બંનેની સંમતિથી કરી શકો તમે. પરંતુ પછી પોલનું એમ કહેવું કે તમારું જે શરીર છે, પતિનું શરીર, પત્ની ઇઝ ધ ઓનર, એટલે પત્ની એની માલિક છે, અને પત્નીનું શરીર પતિ એનો માલિક છે. એટલે તમે એકબીજાના શું કહે છે અનુમતિથી બ્રહ્મચર્ય પાડી શકો, પ્રાર્થના કરી શકો. પરંતુ એવું અનુમતિ ના હોય તો તમે તમારા લગ્નની જે એકબીજાની એ છે એ તમે ઇમ્પોર્ટન્ટ રાખો, પણ એની સાથે તમે એકલા ટાઈમ પણ કાઢો જેથી તમે ઈશ્વરની પાસે એકબીજાની શરીર. પણ મારું માનવું કે બને ત્યાં સુધી તમે વિશ્વાસી હોય તો વિશ્વાસ સાથે પ્રયત્ન કરો. અવિશ્વાસી હોય તો એને વિશ્વાસી પહેલાં બનાવો કે એની ઈચ્છા છે બનવાની, અને પછી લગ્ન કરો. સો લગ્ન કરવા માટે જે અત્યારે કદાચ આપણે એમ કહીએ કે જે લોકો લગ્ન નથી કર્યા એ લોકો મારું એવું માનવું છે કે એમણે થોડું જોવું કે મારા જે પાર્ટનર છે એ વિશ્વાસુ છે કે નહીં. એના મેં વિશ્વાસુ કરતાંમાં ઘણીવાર આઈ ફીલ કે આપણે મિસ ધ બોટ, કે લગ્નના કારણ તમે કહો લગ્ન શેના માટે કરીએ, એટલે ઘણીવાર લગ્ન કરવાનું કારણ આપણું શું છે એ જ આપણને કોઈને ખબર નથી હોતી. છોકરી સારી દેખાય છે, છોકરો સારું કમાય છે, તે માંડીને એમાં આપણે એમાંથી આગળ નથી, છોકરોનું ફેમિલી બહુ સારું છે. હવે બીજા બરાબર છે, આપણે પોલની ચર્ચા કરવાની છે, આપણા પોલ મારો આપણે પોલ એટલે પોલ એવું કહે છે કે લગ્ન શારીરિક જરૂરિયાત માટે પણ થાય છે,
બરાબર. અને આ એ જમાનાની વાત છે જ્યારે એરેન્જ મેરેજ થતા હતા, બરાબર. હવે અહીંયા એક વસ્તુ યાદ રાખો કે અત્યારે બી લગ્ન લોકો એવું કહે છે કે અમને પ્રેમ થયો અને લગ્ન થયા, ધેટ ઇઝ નોટ ટેલિંગ હિયર. કોઈ એ રોમેન્ટિક પ્રેમ ને બધું છે ને એ હિન્દી સિનેમામાં કે હોલિવૂડના સિનેમામાં છે, સામાન્ય જીવનમાં બનતું નથી. લગ્ન ઘણા બધા કારણસર થાય છે. સામાજિક મોભો જાળવવા માટે થાય છે, આર્થિક મોભો વધારવા માટે થાય છે, ઘણા બધા કારણોસર થાય છે. શારીરિક જરૂરિયાતો પૂરી કરવા માટે પણ લગ્ન થાય છે. વોટ એવર રીઝન લગ્ન તમારું થાય એટલે આ જે હું જે વાંચું છું એના રેફરન્સ પ્રમાણે કહું છું, તમારું લગ્ન કોઈ પણ કારણ સંજોગોમાં થયું, તમે ખ્રિસ્તી છો, તમે વિશ્વાસી જોડે લગ્ન કર્યું છે, આપણે ફર્સ્ટ એ કેસ લઈએ તો તમે તમારા લગ્નના વાવ પૂરા કરો તમારી પત્ની પ્રત્યે. અહીંયા બધા જ ભાવ, તમે એને પ્રેમ કરો, તમે એની શારીરિક જરૂરિયાતો પૂરી કરો, બધું જ આવી જાય છે. માન સન્માન આપો, જે તમે ચર્ચમાં તમે જે પ્રતિજ્ઞા બોલો છો એ દરેક પ્રતિજ્ઞા તમારે લગ્ન જ્યાં સુધી તમારા ટકી રહે છે ત્યાં સુધી કરવાના છે. અને પોલ તો ના જ પાડે છે, વિશ્વાસીઓએ ડિવોર્સ આપવાની જરૂર જ નથી, બરાબર. કદાચ તમારી વચ્ચે મતભેદ થયો અને તમે જુદા થઈ ગયા તો તમે ફરી પાછા ભેગા થાઓ, પોલ એવું ઈચ્છે છે, બરાબર. અને અહીંયા એક બહુ મહત્વની વસ્તુ એ છે કે જો અવિશ્વાસી જોડે તમારા લગ્ન થયા હોય અને એ વ્યક્તિ જતી રહી હોય તો એને જવા દો. પોલ એને મનાવવાની ના કહેતો જ નથી, લેટ ધેમ ગો. અને તમે શું કરો, તમે એક અપરિણિત વ્યક્તિની જેમ રહો અને પ્રભુનું કામ કરો. વિધવાઓને માટે બી સેમ વસ્તુ અહીંયા પોલ કહે છે કે તમે શક્ય હોય ત્યાં સુધી તમે જેવા છો એવા જ રહો, એટલે પોલના જેવા જ રહો, તમે અપરિણિત રહો અને પ્રભુનું કામ કરો. અને જો તમારાથી એ શક્ય ન હોય તો તમે વિશ્વાસી વ્યક્તિ જોડે લગ્ન કરો, જે સંપૂર્ણપણે વિશ્વાસી હોય. અને એ તમારી એટલે લગ્ન તો ઘણા બધા કારણોસર થઈ શકે છે, પણ લગ્ન થયા પછીનું તમારું જે મુખ્ય કારણ એ છે કે તમે ખ્રિસ્તી કુટુંબ તરીકે તમારે જીવન જીવવાનું છે. અને અહીંયા જે પોલ ના પાડે છે એનું મુખ્ય કારણ એ છે કે પ્રથમ સદીના જે ખ્રિસ્તીઓ હતા એ ડિસ્ટ્રેસમાં હતા, કારણ કે કઈ ઘડીએ સતાવણી આવશે, કઈ ઘડીએ એમનો જીવ જોખમમાં મુકાશે. જો એ અપરિણિત હોય તો એમના એકલાને જ સતાવણી આવવાની છે, બરાબર. પરંતુ જો કુટુંબ હોય તો આખા કુટુંબને સતાવણી આવવાની છે, એટલા માટે પોલ ના પાડે છે. અને એ સ્થિતિ આજે પણ બદલાઈ નથી, એ સ્થિતિ આજે પણ છે એવું હું માનું છું. સંજયભાઈ, હવે તમે શું કહો છો? એટલે પોલ ના નથી પડતો લગ્ન કરવાની. પોલ એવું કહે છે કે એટલે તમને જો એવું એટલે એવી કંઈ ખાસ ઈચ્છા ના હોય તો લગ્ન કરવાની જરૂર નથી, પણ તમને જો તીવ્ર ઈચ્છા હોય લગ્ન કરવાની હોય, દરેકને કે માણસને બાયોલોજિકલી કે આપણે જે કે અમુક એટલે આપણે ઈશ્વરનો ઓરિજિનલ પ્લાન તો એવો જ હતો કે ભાઈ સ્ત્રી અને પુરુષ એક થાય, કુટુંબ કરે અને પછી ફૂલ એને ફળે. આમ જોવા તો આપણે ઉત્પત્તિમાં જઈએ તો એ પ્રમાણે એટલે એ તો છે જ. પરંતુ એ જમાનામાં જ્યારે બધા ખ્રિસ્તી લોકો થતા હતા ત્યારે ના સંદર્ભમાં પોલનું એમ કહેવું છે કે ત્યારે તમને જ્યારે તમે ખ્રિસ્તી થયા તો તમે ગુલામ તો ગુલામ રહો, જો સ્વતંત્ર થઈ શકો તો થઈ જાઓ, તમે માલિક છો તો માલિક રહો. એમાં કહેશું એમાં તમે ખ્રિસ્તી થાઓ અને પછી ખ્રિસ્તીની આજ્ઞાઓનું પાલન કરો. એટલે દેટ ઇઝ ધ ફોકસ ઓફ એનીબડીઝ લાઈફ. અત્યારે બી એને આપણે કહી શકીએ. એટલે તમને જો આપણે જો ના રહી શકતા હોય લગ્ન કર્યા વગર તો લગ્ન કરવું અને એકબીજાની શારીરિક, દૈહિક અને જે બધી આત્મિક જરૂરિયાતો પૂરી પાડવી અને એ પ્રમાણે રહેવું. એના આગળના ચેપ્ટરના પછીના ચેપ્ટરમાં છે એવું મને કંઈક ખ્યાલ છે, ત્યાંસેક છે નવા કરારમાં પતિની ફરજો અને પત્નીની. તો પોલ અહીંયા એક બાબત આપણે બધા ચૂકી જઈએ છીએ, જે પોલ બહુ સ્પષ્ટપણે કહે છે કે તમે તમારા જો ડિવોર્સ થયા હોય, તમે વિધવા અથવા વિધુર થયા હોય અને તમે જો વિશ્વાસી હો તો તમે શક્ય હોય ત્યાં સુધી ફરી લગ્ન કરો નહીં. વેરી ક્લિયર ઓન ધેટ. હા, એટલે એ જ એનું કહેવાનું એ છે કે તમે ધારો કે હવે તમને એમ તમે ઈશ્વર પાસે આવ્યા ત્યારે કદાચ ચાલો તમે વિધવા થઈ ગયા હોય તે વખતે, તો હવે તમને એમ થાય કે હવે મારે ઈશ્વર પાસે આવ્યો તો હું વિધવા જ રહેવામાં વાંધો નથી એમ. એટલે ઘણી વાર સોસાયટી એમ કે ભાઈ લગ્ન કરેલા વિધુર થયા તો કે ભાઈ બીજી પત્ની કર પણ તમને જો ઈશ્વરની સાથે ભક્તિ કરીને એમને શાંતિ મળતી હોય તો તમને જરૂર નથી. એટલે એ રીતે આપણે જોઈ શકીએ છીએ. એટલે એ રીતે આપણે મારું માનવું છે કે પોલ એમ કહેવા માગે છે કે તમે જેવા છો એમાં કોઈ ઈશ્વરને વાંધો નથી,
તમે ઈશ્વરની આજ્ઞાનું પાલન કરો છો દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. એ પછી તમે પછી તમે લગ્ન કરીને માનું છું પોલ જે કહે છે એ કોઈ આજ્ઞા નથી, એ વે ઓફ લાઈફ કે છે, બરાબર? એ તમને એવું નથી કહેતો, કારણ કે પ્રભુ ઈસુએ આ અંગે કોઈ પ્રકારની કમાન્ડમેન્ટ આપેલી નથી. હા, પરંતુ આપણે એઝ અ ક્રિશ્ચિયન જાણીએ છીએ કે આપણે ખ્રિસ્તી વ્યક્તિ જોડે જ લગ્ન કરવા જોઈએ અને એ લગ્નના બંધનમાં આપણે ટકી રહેવું જોઈએ, બરાબર? કોઈ પણ પ્રકારની આપણને મુશ્કેલી આવે તો વી શુડ બી લાઈક દેટ. પણ હવે આજના જમાનામાં એવું શક્ય બનતું નથી અને આપણે જોઈએ છે કે ચર્ચ ઇઝ ટેકિંગ સો મચ લિબરલ સ્ટેન્ડ્સ ઓન ધીસ ઇસ્યુ. ચર્ચના પાસ્ટરો વિધર્મી જોડે લગ્ન થતું હોય, જે નોન ક્રિશ્ચિયન છે ત્યાં જઈને લગ્ન વિધિ કરાવતા હોય છે ખ્રિસ્તી. ત્યાં હિન્દુ વિધિથી બી લગ્ન થાય, મુસ્લિમ વિધિથી બી, વોટ એવર. સો દેટ ઇઝ કાઇન્ડ ઓફ અનએક્સેપ્ટેબલ એકોર્ડિંગ ટુ મી, બરાબર? એટલે મને એ બહુ યોગ્ય લાગતું નથી. ઘણા મા બાપો બી પોતાની છોકરીઓના લગ્ન હિન્દુ જોડે કરાવે છે અને ખુશી ખુશી કરાવે છે, એટલે એ બી મને યોગ્ય નથી લાગતું. ઘણા લોકો એટલે ધેટ ઇઝ, પણ તમે જો આ ચેપ્ટર તમે વાંચ્યું હોય તો મિશનરીઓ માટે બી લખ્યું છે. મિશનરીઓએ બી તો ખાસ વિશ્વાસી છોકરી લાવવી જોઈએ કે વિશ્વાસી પુરુષ છોકરો જ લાવવો જોઈએ. એટલે આ એક બહુ અગત્યની બાબત અહીંયા લખેલી છે. બીજું કે પોલ લગ્ન જેમના થઈ ગયા છે એમને તો કોઈ બંધનમાં રાખતો જ નથી. એમને કહે છે તમે જ્યાં છો, જેવા છો, તમે એવા રહો અને ખુશ રહો. પ્રભુમાં તમે તમારું લગ્ન જીવન નિભાવો. પરંતુ જો તમારા લગ્ન ન થયા હોય તો તમે આટલા સ્ટેપ લો. જે આપણે જોઈએ છીએ કે 2000ની પ્રથમ સદીમાં બી લોકો ચૂકી ગયા હતા અને આજે પણ ચૂકે છે. અને આજે તો ખૂબ ધૂમ ધડાકા સાથે લોકો ચૂકી જાય છે કે પોતે શું કરે છે, ક્યાં કરે છે, અને દરેક બાબતમાં આપણે ખોટી રીતે આપણે આપણા વચનો ટાંકીએ છીએ. અને જે લગ્નની જે પ્રતિજ્ઞાઓ છે જે તમે લો છો એને તમે સિરિયસલી નથી લેતા. આ જે પોલ જે કહ્યું છે એ જ તમે પ્રતિજ્ઞામાં ચર્ચમાં બોલો છો, બરાબર? પણ તમે એને સિરિયસલી ક્યારેય લેતા નથી, બરાબર? અને પછી એટલે આગળ આપણે એની ચર્ચા ન કરીએ, પણ અહીંયા એક બીજી બહુ મહત્વની બાબત સંજયભાઈએ જે કહી કે તમે જેવા છો એવા તેડાયેલા છો, એ વાક્યનો શું અર્થ થાય સંજયભાઈ તમારી દ્રષ્ટિએ? એટલે આઈ થિંક આપણે એવી રીતે વિચારવું જોઈએ કે આપણે જેવા છે એવા, કે આપણે ઈશ્વરની પાસે જ્યારે આવ્યા ત્યારે આપણે જેવા હતા તેવા, મિનિંગ જે તમારી સ્થિતિ હતી એમાં, એટલે સ્થિતિ ઇન ધ સેન્સ કે ભાઈ એવામાં એવું સ્થિતિ, એટલે મારું માનવું છે કે એટલે તે જમાના કદાચ આપણે જોયું તો ભાઈ સ્લેવ હતા લોકો. હવે ઈશ્વર પાસે આવે તો હવે એને પછી એને વિચાર થાય કે ભાઈ શું કરું, મારો માલિક આમ તો ઈશ્વર ઇઝ માય ગોડ, એ કે એ પ્રમાણે મારે કરવાનું, એ કરું કે કાં તો પેલો મારો જે શેઠ કહે છે એ પ્રમાણે હું કશું કરું. એટલે એટલે એમના, આઈ થિંક એ થોડુંક એમના માટે છે. પણ અત્યારના કન્ટેક્સમાં આપણે લઈએ કે આપણે ધારો કે અત્યારે આપણે સ્કૂલમાં હોઈએ અને પછી મારું દ્રશ્ય મારે કોલેજમાંથી પાસ થઈને આપણે જોબ કરવા ચડ્યા હોય, જરા શરૂઆત થઈ હોય અને તમને ઈશ્વરની તેડું આવે કે ભાઈ સંજય તું મારી પાસે આવે, મારા કામ, તમને ઈશ્વરનું કામ કરવું છે, તો તમે એમાં કશું વાંધો નહીં, તમે તમારું કામ કરો. તમારે અત્યારે છોકરી શોધવાની જરૂર નથી. એનો ટાઈમ ધારો કે તમને એમ લાગે આફ્ટર 5 વર્ષ કે 10 વર્ષ પછી કે કદાચ મને જીવનસાથીની જરૂર છે, તો એ પ્રમાણે ઈશ્વર પૂરી પાડશે. અને ત્યારે પૂરી પાડે ત્યારે તમે મેક શ્યોર કે બે વિશ્વાસી સ્ત્રી હોય. પણ તમે જો વિશ્વાસુ હશો તો બીજી કોઈ સ્ત્રી તમને ફિટ થશે જ નહીં પહેલેથી, અને વાઇસ વર્સા. ઇટ ડિપેન્ડ્સ ઓન યોર ઓન વિશ્વાસ. તમારે જો વિશ્વાસ હોય તો સામેની વ્યક્તિ તમને એ ફિટ થવાની નથી તમને, અને વાઇસ વર્સા, એટલે તમારે લગ્ન થશે જ નહીં. થાય જ નહીં. એટલે પહેલાં હા, એટલે એ બધી વાત, એટલે એ જે હૃદયથી તમે જો રાઈટ, તમે જો હૃદયથી વિશ્વાસ કરો then you will see the difference. એટલે મારું એ જ કહેવાનો તાત્પર્ય એ જ છે પોલનું કે ભાઈ તમે જો હૃદયથી ઈશ્વરનો સ્વીકાર કર્યો હોય, બરાબર છે, અને તમે એને રિસ્પેક્ટ કરો, તો તમે એની આજ્ઞાનું ઉલ્લંઘન પણ નહીં કરો. કે એનો કંઈ અર્થ નથી કે તમે ઈશ્વરનો સ્વીકાર કરો એક તરફ, રાઈટ, પછી એની આજ્ઞા પાડતા નથી, તો પછી એનો તો દેટ મીન તમે સ્વીકાર કર્યો જ નથી. એનો સ્વીકાર કર્યો જ નથી. યસ, તમે કોઈનો સ્વીકાર કરો કે હું તમને માનું છું, યસ તમારા સાહેબ, પણ તમે એનું કશું માનો જ નહીં, તો દેટ મીન તમે યુ આર નોટ કન્સિડરિંગ હિમ ઇઝ યોર ગોડ or the Malik or if you love Jesus Christ, then you will follow his commandments. You have to follow. There is no such thing as love. Love comes with a discipleship. એવું કંઈ ગાંડા જેવું ઈશ્વર just look at the, you know, Paul, ઈશ્વર શિષ્યો પર કેટલી વાર ગુસ્સો થયા કે અત્યારે ઊંઘી ગયા, લાવ જાગો.
અને અહીંયા એક બીજી વાત બહુ લાઈક એટલે અહીંયા લેટિન ભાષા અને ગ્રીક ભાષામાંથી ભાષાંતર છે, એટલે અંગ્રેજીમાં વર્જિન શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આપણે જનરલી વર્જિન એક કુમારિકાઓ માટે વાપરીએ છીએ, બરાબર. અને એ કલમ થોડીક આપણને ગુજરાતીમાં બી સમજવામાં અઘરી પડી જાય છે, કે જેમાં પિતાને એવું કહેવામાં આવે છે કે તમારી વર્જીને કશું કર્યું હોય, આમ કર્યું હોય તો તમારે એને જવા દેવી, બરાબર. તો એ કલમમાં હું સમજાવું તો એમાં એવું છે કે કલમ માટે એ જમાનામાં જેમ આગળ વાત કરી ને કે આ જે કોરંથિયાના જે લોકો હતા એમણે પોલને પ્રશ્નો લખીને મોકલ્યા હતા. એમાં પિતાઓ હતા જે ખ્રિસ્તીઓ બન્યા હતા, અને એ જમાનામાં એરેન્જ મેરેજ ચાલતા હતા. એટલે એરેન્જ મેરેજમાં એવું થતું હતું કે મા બાપ લગ્ન નક્કી કરે, બરાબર. તો મા બાપને એવું થાય કે ભાઈ મારી છોકરી કે છોકરો ન પરણે તો સારું, પ્રભુમાં રહે તો યોગ્ય છે, બરાબર. એટલે એ લોકો પોતાની ઈચ્છા પોતાના બાળકો પર થોપતા હતા. તો અહીંયા પણ પોલ એવું સ્ટેન્ડ લે છે કે એમને લગ્ન કરવા હોય તો તમે એમને લગ્નમાં આપો, અને આ બંનેને લાગુ પડે છે. છોકરીઓ, કુંવારી છોકરીઓ અને કુંવારા છોકરાઓને, અને બંનેને માટે ગ્રીક અને લેટિનમાં વર્જિન શબ્દ વપરાયેલો છે. સો દે લાઈક, પણ અહીંયા બહુ મહત્વની વસ્તુ છે કે અહીંયા પિતાઓ એવું વિચારે છે કે એમના બાળકો લગ્ન ન કરે અને પ્રભુની સેવામાં વપરાય, ત્યારે પોલ એવું કહે છે કે ના, બાળકોની ઈચ્છા હોય લગ્ન કરવાની તો તમે લગ્ન કરાવો. બરાબર છે. હા, એટલે બરાબર. એટલે મારું એટલે અમુક પહેલાં અમુક તમે જે વાત કરી તે વાત આમાં આ ચેપ્ટરમાં ખબર નહીં છે કે નહીં, આમાં કશેક છે, મેં કંઈ વાંચી નહીં એવી, પણ એ આપણે એ રીતે જોઈ શકીએ કે યુઝ્યુઅલી ઈશ્વર એટલે પેરેન્ટ્સ હોય તો એમના છોકરાઓને કહી શકે કે ભાઈ તું આવું કર, અથવા આ પ્રમાણે મોટાભાગે ઘણીવાર. પરંતુ એ સારી વસ્તુ પોલે ક્લેરિફાય કરી છે કે તમે છોકરા કે છોકરીને એમને પોતાનું જજમેન્ટ કરવા દો, અને એ પ્રમાણે એમનું પોતાનું ડિસિઝન. પેરેન્ટ શુડ નોટ ઇન્ટરફિયર ઇન દેટ સેન્સ, પેરેન્ટે ના કહેવું છે. એટલે સરસ અભ્યાસ કરવા જેવું અને સમજવા જેવું છે, એસ્પેશિયલી જે લગ્ન અત્યારના તબક્કે કે ગમે તે તબક્કે. આઈ થિંક આ જે અમુક જે કોરંથીનું ચેપ્ટર, અમુક જે પેલી કે બાઇબલ આમ જોવા જઈએ પણ આપણી જે ડે ટુ ડે લાઈફ માટે અમુક વાર બહુ એમાં નથી એટલા બધા અધ્યાયો વાંચવા જેવા, ડે ટુ લાઈફમાં એપ્લિકેબલ ઘણીવાર. તો આ બધા ડે ટુ ડે લાઈફને કેવી રીતે તમે સુધારી શકો અને કેવી રીતે તમારા ફ્યુચર તમારું જે તમે લગ્ન સાથીને પસંદ કેવી રીતે કરી શકો, અને જો થઈ ગયા હોય તો એને કેવી રીતે તમે વિશ્વાસમાં લાવી શકો અને નિભાવી શકો, એ જે બધી વસ્તુઓ છે. એટલે મારું એવું બી જોઈ શકીએ આપણે કે ભાઈ પોલ કે છે ભાઈ ધારો કે તમારું પત્ની અવિશ્વાસી હોય કે પતિ અવિશ્વાસી, પછી વિશ્વાસમાં આવે જ નહીં, આવે જ તો શું કરો? દેટ ઇઝ અ ક્વેશ્ચન નો બડી કેન આન્સર. પણ એકોર્ડિંગ ટુ ધ પોલને એમ કેવું છે કે તે માણસ તમે જવા દો. એ સ્ત્રી અથવા એ પાત્ર જો છૂટું થવા માંગતું હોય તો એને જવા દો. પણ એ છૂટું થવા ના માંગતો હોય તો આપણે છૂટા કરી દેવાય? પોલ ના પાડે છે. પોલ એમાં કહે છે કે તમારે છૂટા કરવાની જરૂર નથી. એટલે પોલ તમને કહે છે કે તમારે, પણ એમાં વસ્તુ સ્થિતિ આ જ છે કે તમારું જો પાત્ર અવિશ્વાસી હોય તો તમે વિશ્વાસી રહેવાના જ નથી. બરાબર છે. એટલે પછી છૂટા થવાનો સવાલ જ નહીં આવે કે પાત્ર અવિશ્વાસી એટલે તમે બી અવિશ્વાસી જ થઈ જવાના છો. તમે અવિશ્વાસી જ થવાના છો. બરાબર. સો ઇટ ઇઝ બેટર યુ રન અવે ફ્રોમ ધેટ સિચ્યુએશન. એટલે તમે પહેલેથી જ એને અવોઇડ કરો કે અવિશ્વાસી સાથે લગ્ન કરવું જ નથી આપણે, અથવા એ રીતે અવિશ્વાસ આપણે વર્તીએ જ નહીં, તો પછી એમાં એવો પ્રશ્ન આવે જ નહીં. અને જેને તેના થઈ ગયા છે એને નિભાવવાનું. તમે તમારી ઈશ્વરની કાળજી કરો. હવે એ જે વ્યક્તિ નથી વિશ્વાસુ, પરંતુ કશું વાંધો, પણ જે તમારા છોકરા છે એને તમે પ્રયત્ન કરો કે ભાઈ એ ઈશ્વર પાસે રહે, અને તમે તમારી રીતે એ રીતે આપણે એને આગળ ચલાવી શકીએ. એક બહુ અગત્યની વસ્તુ અહીંયા એ છે કે જો તમે ખ્રિસ્તી હો, તમારા પતિ કે પત્ની એટલે કપલ જો આખું ખ્રિસ્તી છે, વિશ્વાસી છે, તો એમના બાળકો જ્યાં સુધી સમજણા નથી થતા ત્યાં સુધી તેઓ આપોઆપ સ્વર્ગના ભાગીદાર બને છે. કેટલો મોટો આશીર્વાદ છે.
હા એ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આઈ થિંક That is the ઘણીવાર આપણે બેસ્ટ થિંગ પોલ અહીંયા કહે છે કે જ્યાં સુધી તમારા બાળકો પુખ્ત નથી થતા, એનીથિંગ કેન બી હેપન ટુ યુ એન્ડ યોર કિડ્સ. દેર ઇઝ આપણી પાસે કોઈ ગેરંટી નથી. એ લોકો સીધા સાલ્વેશનના, મોક્ષના, સ્વર્ગના અધિકારી બને છે જસ્ટ બીકોઝ ઓફ યોર ફેથ. just because of your one parent's faith. યસ, સો ધેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. ના એ બરાબર છે. એ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણે ઘણીવાર કારણ કે છોકરાનું શું ઘણા આપણા સમાજમાં ને બધે જોઈએ છે ઘણીવાર બે તો છોકરાનું શું તો છોકરાઓના સારા મૃત્યુ પામે છે, એક્સિડન્ટ થાય છે અને આપણો જીવ ગમે તે થઈ શકે. રાઈટ, તો છોકરાનું શું તો એ બરાબર લોકો છે. સીધા સ્વર્ગના અધિકારી બને છે. ધેટ ઇઝ વન ઓફ ધ લાઈક બેસ્ટ વર્સ ઇન ધીસ ચેપ્ટર. એટલે આપણે એનું રિવર્સ આપણે બી જોઈ શકીએ કે ચાલો એ તો અવિશ્વાસી અને વિશ્વાસી, પણ તમે બંને વિશ્વાસી પણ રિયલી વિશ્વાસમાં એક જણા તો બરાબર વિશ્વાસી રહેવું પડે. પણ ઢચુપચું વિશ્વાસ બે તમારા બંને ખ્રિસ્તી ભલે હોય પણ એક ખાલી ઢચુપચું હોય પણ બીજા તો બરાબર હોવું જોઈએ, નહીં તો તમારા છોકરાઓ કેનોટ ગો ટુ હેવન. કે અત્યારે ખ્રિસ્તી એટલે આ જ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપણે બધા ખ્રિસ્તી એટલે જન્મથી ખ્રિસ્તી નથી કહેતા. જન્મથી આખી દુનિયામાં 2 બિલિયન ખ્રિસ્તીઓ છે. એટલે ઓલવેઝ રિમેમ્બર ધેટ ધીઝ આર ધ ખ્રિસ્તી બાય હાર્ટ વેન યુ હેડ કોલિંગ પર્સનલ સેવિયર. તમે પોતે જ્યારે તમને લાગ્યું કે હવે મારે ઈશ્વર પાસે હું આવ્યો છું, that is the start. Paul lawyer ની જેમ That is the Christian. સુધી સંપુક્ત થાય, જ્યારે સમજણ થઈ ગયા, then they will not get that benefit. એ બાળકો માટે પણ જે માણસો જે વાત કરે છે ખ્રિસ્તી માણસો, તેડાયેલા માણસો, એ અત્યારની વાત કરે છે. તમે જ્યારે ઈશ્વર પાસે આવ્યા એની વાત કરે છે. એટલે અત્યારે સેન્સસ પ્રમાણે બધા બહુ ક્રિશ્ચન છે, બધા ક્રિશ્ચન નથી. એમાં કોઈને કંઈ કન્ડેમ નથી કરતો. I was one of them and I'm still maybe still there, but it is conviction કે ભાઈ આપણે એ રીતે જોઈએ આપણી જાતને કે ભાઈ હું ક્યાં છું. એને એમાં કોઈને કહેવાની જરૂર નથી, but you can see yourself. If you see that way, then world would be nice. Heaven will be right here. ઈશ્વર આવશે વેલકમ કરવા માટે. we all be ready. Yes. ઓકે, ત્યારે આપણા બધા પ્રશ્નો અને ચર્ચા પૂરી થઈ છે. Okay, well, thank you for watching. And please ask us some questions or comments. Amen. Take care.